વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે અથાણું બનાવીશું। અથાણું તો આપણે ઘણા અલગ અલગ પ્રકારના બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે આખી કેરીનું અથાણું બનાવીશું। તો તેના માટે આ સાઈઝની કેરી લીધેલી છે 1 કિલો, 4 ચમચી જાડું મીઠું, 2 ચમચી હળદર। આપણે આખી કેરીનું અથાણું બનાવવા માટે આ રીતે જ કેરી આવે અને કેરી એકદમ કડક લેવાની છે। હવે તેને આપણે કટ કરીને તૈયાર કરીશું। આ રીતે 2 કટ આપી દેવાના અને તેને કાપીને તૈયાર કરીશું। આ રીતે કેરીને આપણે કટ કરીને તૈયાર કરી લેવી। આખી કેરીનું અથાણું બનાવવા માટે આપણે આ સાઈઝની કેરી લેવાની છે। આથી મોટી કેરી લઈશું તો તેમાં જાળી પડી જાય છે અને તે આપણે કાપી નથી શકાતી, એટલે આ સાઈઝની કેરી હોય એ રીતની જ લેવાની છે। હવે આપણી બધી જ કેરી કપાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે મીઠું લીધેલું છે તેની અંદર હળદર નાખીશું, મિક્સ કરી લઈએ। હળદર અને મીઠાને બરાબર મિક્સ કરી લઈશું। હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। આ એક તપેલી લીધેલી છે। હવે આપણે કેરીમાં મીઠું અને હળદર ભરી તેમાં મૂકતા જઈશું। આ રીતે કેરી ભરીને આપણે તૈયાર કરી લઈએ। જ્યારે આપણે આખી કેરીનું અથાણું બનાવતા હોઈએ ત્યારે આપણે કેરી એકદમ તાજી અને કડક હોય તેવી લેવાની છે અને આવડી સાઈઝની જ લેવાની છે। કેરી લાવી તેને ધોઈને કોરી કરી ત્યારબાદ કટ કરી અને આ રીતે તેમાં હળદર મીઠું ભરી તૈયાર કરી લેવી। આ જ રીતે આપણે બધી જ કેરીમાં હળદર મીઠું ભરીને તૈયાર કરીશું। અત્યારે આપણે કેરીમાં ગોટલી નથી નીકાળી, જ્યારે હળદર મીઠું બરાબર તેમાં ચડી જશે ત્યારબાદ આપણે તેમાંથી ગોટલી નીકાળવાની છે। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે બધી જ કેરીમાં હળદર મીઠું ભરાઈને તૈયાર થઈ ગઈ છે। આ રીતે બધામાં ભરીને તૈયાર કરી લીધું છે। આ કેરીને આપણે 2 દિવસ માટે ઢાંકીને આપણે મૂકી દઈશું। આમ જ રાખી મૂકવાની છે અને દિવસમાં તેને 4 થી 5 વાર ઊંચા નીચી કરી હલાવી લેવાની છે। હવે 2 દિવસ બાદ આપણી કેરી આ રીતે સરસ રીતે હળદર મીઠામાં તૈયાર થઈ જશે। આપણે તેને 2 દિવસ આ રીતે જ હલાવી અને તૈયાર કરવાની છે। તો આ રીતે કેરી તૈયાર થઈ જશે। તો આ કેરી તૈયાર છે, તેને આપણે પાણી નીકાળી લઈશું। નીચે થાળી રાખેલી છે, ઉપર ચારણી લીધેલી છે, તેમાં આપણે કેરી નાખીશું। આ રીતે આપણે કેરીને તૈયાર કરવાની છે। તો આ કેરી તૈયાર છે અને ખાટું પાણી પણ આપણે રાખીશું। આમાં આપણે 2 થી 10 થી 15 મિનિટ માટે રાખવાની છે, એટલે પાણી આપણે ખાટું રાખી મૂકવાનું છે। હવે આ ડીશને આપણે બીજી ડીશમાં મૂકી દઈશું। હવે કેરીની અંદર ગોટલી છે તે નીકાળી લઈએ। આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે। આ રીતે બધી જ કેરીમાંથી ગોટલી નીકાળી તૈયાર કરીશું। આ રીતે 2 દિવસ રાખવાથી કેરી એકદમ સરસ રીતે મીઠા અને હળદરમાં તૈયાર થઈ જશે। બધી જ કેરીમાંથી ગોટલી નીકાળીને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે આ રીતે 5 થી 10 મિનિટ માટે નીતરવા દઈશું। આ કેરી હવે 10 મિનિટ બાદ સરસ રીતે નીતરીને તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે સૂકવીશું। કેરીને આપણે પહેલાં ટૂથપીક લીધેલી છે। ટૂથપીક ન હોય તો તમે આ રીતે સાવણીની સળી પણ લઈ શકો છો। અત્યારે મેં ટૂથપીક લીધેલી છે। કેરીને આપણે આ રીતે થોડી પોળી કરીને મૂકવાની છે, જેથી તે એકદમ સરસ રીતે અંદરથી પણ સુકાઈ જાય। આ રીતે આપણે થોડી પોળી કરીને મૂકીશું। આ રીતે તમે સાવણીની સળી પણ યુઝ કરી શકો। આ રીતે પણ તમે કરી શકો છો। કેરીને તમે કોઈ પણ કોટનના કપડા ઉપર અથવા તો તમે પ્લાસ્ટિક પર પણ સૂકવીને તૈયાર કરી શકો છો, અથવા તો આ જ રીતે તમે ડીશમાં પણ સૂકવીને તૈયાર કરી શકો છો।
આ જ રીતે આપણે બધી જ કેરી આ રીતે ખુલ્લી કરીને તૈયાર કરી લઈશું. હવે આપણી બધી જ કેરી આ રીતે તૈયાર થઈ ગઈ છે. તેને આપણે 5 થી 6 કલાક માટે પંખા નીચે આ જ રીતે મૂકી દઈશું. થોડી હોય તો આ રીતે ડીશમાં તમે પણ મૂકી શકો, અથવા તો તમે તેને કોટનના કપડા ઉપર પંખા નીચે સૂકવી શકો છો. તો હવે આપણે તેને પંખા નીચે મૂકી દઈશું, જેથી તે સરસ રીતે કોરી થઈ જાય. આ રીતે કેરીને થોડી ખુલ્લી કરવાથી તે ઝડપથી કોરી થઈ જશે. નહીંતર આને કોરી થતા થોડો ટાઈમ લાગે છે, કારણ કે આખી કેરી છે એટલા માટે તેને આ રીતે કરેલું છે. હવે આપણે 200 ગ્રામ સૂકી મેથી લીધેલી છે, તેને સાફ કરીને લીધેલી છે. હવે તેને આપણે 2 થી 3 પાણીએ ધોઈને તૈયાર કરીશું. અને આ અથાણાને આપણે આખા વર્ષ માટે રાખી શકાય છે. આ રીતે આપણે મેથીને ધોઈને 2 થી 3 પાણીએ તૈયાર કરી લઈશું. મેથી આપણી 2 થી 3 પાણીએ ધોવાઈને તૈયાર થઈ ગઈ છે. આખી કેરીના અથાણામાં આપણે આખી મેથીનો આચાર બનાવવાનો છે. હવે આપણે ગરમ પાણી લીધેલું છે, તેમાં મેથી નાખીશું. આ મેથીને આપણે 30 મિનિટ માટે ગરમ પાણીમાં પલળવા માટે મૂકી દેવાની છે, અને મેથી ઉપર પાણી રહે એ રીતે પાણી નાખીશું. હવે તેને આપણે 30 મિનિટ માટે રહેવા દઈએ. હવે 30 મિનિટ બાદ આપણી મેથી એકદમ સરસ રીતે આ રીતે પલળીને તૈયાર થઈ જશે. આ મેથી સરસ રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને ફરી આ રીતે પાણી નીકાળી લઈશું. ફરી તેને આપણે એ જ તપેલીમાં જે આપણે કેરીનું પાણી ખાટું નીકાળ્યું હતું તે નાખીશું. હવે આપણે ખાટા પાણીમાં મેથીને નાખીશું. આ રીતે ખાટા પાણીમાં મેથી નાખવાથી તે થોડી ખાટી મીઠી થઈ જશે, અને થોડો તેનો કલર પણ પીળો થઈ જશે. આ રીતે આપણે મેથીને 15 મિનિટ માટે પાણીમાં રાખવાની છે. આ રીતે આપણે ખાટા પાણીમાં 15 મિનિટ માટે રહેવા દઈશું. હવે 10 મિનિટ બાદ આપણે મેથીને ખાટા પાણીમાંથી નીકાળી લઈશું. આ રીતે મેથીનો કલર થોડો પીળો થઈ જશે અને તે થોડી ખટમીઠી થઈ જશે. હવે તેને ફરી આ રીતે ગળી લઈશું. આ રીતે મેથીમાંથી બરાબર પાણી નીકળી જાય ત્યારબાદ આપણે તેને કોટનના કપડામાં સૂકવી દઈશું. ત્યાં સુધી થોડી વાર માટે આ જ રીતે આપણે રહેવા દઈએ. હવે આપણી આ મેથી કોરી થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને કપડામાં સૂકવીશું. હવે આ રીતે કોટનના કપડામાં આપણે મેથી સૂકવવા માટે નાખી દઈશું. આ રીતે આખા કપડામાં આપણે ઓળી કરી અને તેને પણ પંખા નીચે આપણે સૂકવીને તૈયાર કરીશું. મેથીમાં જરૂર લાગે તો આ રીતે આપણે થોડી વાર પછી હાથ ફેરવીશું. આ રીતે 2 થી 3 વાર આપણે મેથીમાં હાથ ફેરવી લેવો, જેથી તે થોડી કોરી થઈ જાય. અને તેને વધારે કોરી પણ નથી કરવાની. તેને આપણે પંખા નીચે સૂકવવાની છે, તડકામાં નથી સૂકવવાની. આ રીતે જ કોરી થવા દઈશું. 3 થી 4 કલાક બાદ આપણી કેરી આ રીતે એકદમ સુકાઈને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતની આપણે સૂકવવાની છે, અને તેમાંથી આપણે સળી નીકાળી દઈશું અને આ જ રીતે સૂકવીને તૈયાર કરીશું. તો હવે આપણી કેરી તૈયાર છે. મેથી પણ આ જ રીતની કોરી કરવાની છે, વધારે કોરી નથી કરવાની. વધારે કોરી થઈ જશે તો મેથી આપણી થોડી ચવડ લાગે એવી લાગશે. આ રીતની કોરી કરીને તૈયાર કરીશું. તો આપણી મેથી અને કેરી બંને સુકાઈને સરસ કોરા થઈ ગયા છે. હવે આપણે મેથી માટેનું તેલ ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે અથાણા માટેના મસાલા જોઈ લઈએ. તો તેના માટે અડધો કપ મીઠું લીધેલું છે, અડધો કપ ખાંડ, 2 ચમચી લાલ મરચું પાવડર. મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો. તમે વધારે સ્પાઇસી જોતું હોય અથાણું તો તમે વધારે લઈ શકો. 2 ચમચી વરિયાળી, અડધી ચમચી હળદર, 1 ચમચી હિંગ, 5 થી 6 લવિંગ, 2 સૂકા લાલ મરચાં. અથાણા સંભાર તે રેડી મસાલો આવે છે તે લીધેલો છે મેથીનો, તે 200 ગ્રામ લીધેલો છે. અને આપણે 500 ગ્રામ તેલ લેવાનું છે, તેને ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે એક તપેલી લઈ તેમાં આપણે મેથી નાખીશું. આ રીતે મેથીને આપણે તપેલીમાં બરાબર સેટ કરી દઈશું. હવે તેમાં આપણે મીઠું નાખીશું. આપણે રેડી મસાલો લઈએ છે સાંભાર, તો તેમાં પણ મીઠું હશે. કેરીમાં પણ આપણે મીઠું ભરેલું હોય, અને આ મેથીમાં પણ આપણે જે ખાટા પાણી બોળેલી હતી તો
તો તેમાં પણ થોડું મીઠું ચડેલું હોય તો તે પ્રમાણે આપણે મીઠું નાખીશું. જરૂર પ્રમાણે આપણે તેમાં મીઠું નાખીશું. આ અથાણામાં તમને મેથીનો ગોળો વધારે પસંદ હોય તો તમે મેથી થોડી વધારે પલાળીને નાખી શકો છો. હવે તેમાં હળદર નાખીશું, હિંગ નાખીશું. મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો. લવિંગ નાખીશું, સૂકા બે લાલ મરચાં નાખીશું. આ રીતે આપણે બધા જ મસાલા તૈયાર કરી લીધેલા છે. હવે તેલ ગરમ થાય ત્યારબાદ આપણે આ મેથીના ઉપર આપણે તેલ રેડીશું. હવે આપણે ગરમ તેલને મેથી ઉપર રેડીશું. થોડી વાર માટે આપણે આમ જ રહેવા દઈશું. હવે તેને હલાવી લઈએ. આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં વરિયાળી નાખીશું, લાલ મરચું નાખીશું, મિક્સ કરી લઈએ. હવે આ મેથીના સંભારને આપણે ઠંડુ થાય ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેને કેરીમાં ભરીશું. ત્યાં સુધી આમ જ તેને રહેવા દઈએ અને તેને ઢાંકીને મૂકી રાખીએ. આ કેરીને પણ આપણે આ જ રીતે પેક આમ જ રહેવા દઈશું. હવે આપણે પંખો પણ ચાલુ નહીં કરીએ અને આ જ રીતે રહેવા દઈશું, જેથી તે વધારે સુકાય નહીં અને ત્યાં સુધીમાં આપણો ગોળો પણ ઠંડો થઈ જાય. હવે આપણો મેથીનો સંભાર એકદમ સરસ રીતે ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ખાંડ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તમને જે પ્રમાણે ગળ્યું પસંદ હોય એ રીતે તમે વધારે ઓછી કરી શકો. ત્યારબાદ તેમાં ખાટી કેરી અથાણા સંભાર નાખીશું, જે આપણે રેડી મળે છે તે લીધેલો છે. આ સંભાર આપણે કોઈ પણ કંપનીનો લઈ શકાય છે. હવે મેથી સંભાર બધું જ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈશું. અત્યારે તમારે વધારે સ્પાઇસી જોતું હોય તો તમે લાલ મરચું એડ કરી શકો છો. અત્યારે આપણે બોળામાં તેલ વધારે એડ નથી કરતા, કારણ કે આપણે કેરીમાં આ સંભાર ભરવાનો છે. એટલે આ રીતે થોડો કડક હોય, વધારે તેલ નથી નાખવાનું. આ રીતે થોડો કડક હોય એ રીતે જ ભરીશું. આ સંભાર તૈયાર થયા બાદ તમે ટેસ્ટ કરી અને મસાલા એડ કરી શકો છો. હવે આપણો આ સંભાર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે સંભારને આપણે કેરીની અંદર ભરીશું. આ રીતે એકદમ દબ્બીને મસાલો ભરીને તૈયાર કરવાનો છે. આખી કેરીમાં બરાબર નીચે સુધી સંભાર ભરાય એ રીતે ભરીને તૈયાર કરીશું. અને આખી કેરીમાં ભરાઈ જાય ત્યારબાદ તેને આ રીતે થોડી દબ્બી દઈશું. આ જ રીતે આપણે બધી જ કેરી ભરીને તૈયાર કરી લેવાની છે. તમને અથાણામાં સંભાર વધારે જોઈએ તો એ રીતે તમે મેથી તેમાં પલાળીને નાખી શકો છો. અત્યારે મેં 1 કિલો કેરીમાં 200 ગ્રામ મેથી પલાળેલી હતી અને સંભાર ઓછો જોઈએ તો થોડો તમે ઓછી પણ કરી શકો છો. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે આ કેરીનું અથાણું બનાવીને તૈયાર કરી શકો છો. આ કેરીને ભરીને તમે સીધી બરણીમાં પણ મૂકી શકો છો. હવે આપણી બધી જ કેરી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ અથાણું આખી કેરીનું તૈયાર થઈ ગયું છે. આ રીતે ઉપર તેલ રહે એ રીતે આપણે અથાણાને રાખવાનું છે. તેલ ન રહે તો પાછું તેને ગરમ કરી ઠંડુ કરી અને ઉપર નાખી દેવું, જેથી અથાણું આપણું આખું વરસ સારું રહે છે. તો તમે પણ આ જ રીતથી આખી કેરીનું અથાણું જરૂરથી બનાવજો. આ અથાણું બનાવશો તો તમે બીજા અથાણા ભૂલી જશો. તો આ અથાણું જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. અને કંઈ કમેન્ટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.